નમસ્કાર મિત્રો, આજની તારીખ 13/3/2023ના સોમવારના ગોંડલ અને બોટાદ બંને માર્કેટ યાર્ડના બજાર ભાવ છે આપણે જોવાના છે. તો સૌપ્રથમ આપણે ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ છે જોઈશું. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સૌપ્રથમ કલોજી 2001થી લઈને 2891 રૂપિયા, રાયડો 801થી લઈને 951 રૂપિયા, એરંડા 1141થી લઈને 1271 રૂપિયા, ચણા 861થી લઈને 971 રૂપિયા, અડદ 951થી લઈને 1461 રૂપિયા, મગ 1301થી લઈને 1641 રૂપિયા, ડુંગળી સફેદ 150થી લઈને 240 રૂપિયા, તુવેર 776થી લઈને 1591 રૂપિયા, ધાણા 951થી લઈને 1726 રૂપિયા, સોયાબીન 876થી લઈને 1006 રૂપિયા, લસણ 351થી લઈને 1281 રૂપિયા, ડુંગળી 71થી લઈને 231 રૂપિયા, મરચાં સૂકા 1901થી લઈને 7001 રૂપિયો, તલ કાળા 1801થી લઈને 2726 રૂપિયા, તલ સફેદ 1500થી લઈને 2976 રૂપિયા, ઘઉં ટુકડા 440થી લઈને 612 રૂપિયા, ઘઉં લોકોન 437થી લઈને 482 રૂપિયા, મગફળી ઝીણી 980થી લઈને 1431 રૂપિયા, મગફળી 860થી લઈને 1481 રૂપિયા, કપાસ 1000થી લઈને 1581 રૂપિયા. તો મિત્રો, હવે આપણે બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ છે જોઈશું. તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સૌપ્રથમ જીરું 4875થી લઈને 6020 રૂપિયા, રાયડો 900થી લઈને 1200 રૂપિયા, એરંડા 970થી લઈને 1239 રૂપિયા, ચણા 800થી લઈને 948 રૂપિયા, મેથી 800થી લઈને 1045 રૂપિયા, તુવેર 850થી લઈને 1435 રૂપિયા, ધાણા 850થી લઈને 1700 રૂપિયા, જુવાર 550થી લઈને 1365 રૂપિયા, વરિયાળી 1450થી લઈને 3530 રૂપિયા, તલ કાળા 1975થી લઈને 2710 રૂપિયા, તલ સફેદ 2025થી લઈને 2800 રૂપિયા, ઘઉં ટુકડા 370થી લઈને 687 રૂપિયા, કપાસ 1500થી લઈને 1643 રૂપિયા. તો મિત્રો, આજે ગોંડલ અને બોટાદ બંને માર્કેટ યાર્ડનું બજાર ભાવ આ પ્રમાણે રહ્યું છે. તમારે આવી જ રીતે ડેલીનું બંને માર્કેટ યાર્ડનું બજાર ભાવ જોતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓલ પર સેટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં મળી જાય.